અરબ સાગરના દરિયામાં વાવાઝોડું બન્યા બાદ હવે નવું વાવાઝોડું બંગાળની ખાડીના દરિયામાં તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારો ઉપર અત્યારે સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો મજબૂત ઘેરાવો બનીને ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. વિશાખાપટ્ટનમનો વિસ્તાર, ભુવનેશ્વરના વિસ્તારો, ધાનબડ, ઢાકા અને કલાઈના વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવો અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારથી બંગાળની ખાડી અને પૂર્વીય ભારતના અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સિસ્ટમની નવી ઘાત લંબાઈને ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. ગુજરાતના હવામાન ઉપર પણ ઓચિંતાના મોટા પલટાવ આવી રહ્યા છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાત આખું ઢકાયેલું જોવા મળી રહ્યું છે અને રાત્રિ દરમિયાન ગુજરાતમાં આંધી તુફાન જેવો ભયંકર પવન પણ ગુજરાતમાં અનેક જિલ્લાઓની અંદર ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરનો દરિયો પણ ગાંડો તૂર બન્યો હોય તેમ અરબ સાગરમાંથી તોફાની પવનો અત્યારે ગુજરાતના તટીય દરિયાઈ કિનારાના વિસ્તારમાં ટકરાતા જોવા મળી રહ્યા છે અને આવનાર 2 દિવસ માટે માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે ખાસ સલાહો આપવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાની અંદર નવું સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. અરબ સાગરના તટીય વિસ્તારથી માલદીવના તટીય વિસ્તારોની અંદર પણ નવી લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન સિસ્ટમ અત્યારે બનીને આગળ વધી રહેલી જોવા મળી રહી છે. જો મિત્રો ચોમાસાની માહિતી મેળવીએ તો ચોમાસું 24 તારીખના રોજ દક્ષિણીય ભારતના તટીય વિસ્તાર એટલે કે કેરળના વિસ્તારની અંદર 24 તારીખના રોજ ભારતની અંદર ચોમાસાની વિધિવત રીતે દસ્તક થઈ ગઈ છે અને અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલું શક્તિ નામના વાવાઝોડાને લઈને ચોમાસું આગળ વધીને મુંબઈના વિસ્તારો સુધી પહોંચી ગયું હતું. પરંતુ સિસ્ટમ નબળી પડવાના કારણે ચોમાસું ફરી એકવાર નિષ્ક્રિય બનીને બેંગલવીના વિસ્તારોને મુંબઈના વિસ્તારોની અંદર અત્યારે પોતાની હળવી અસરો દર્શાવી રહ્યું છે અને સાચું ચોમાસું અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર, જેમાં મદુરાઈ અને બેંગલુરુના વિસ્તારોની અંદર ભારે વરસાદ વિખેરતું જોવા મળી રહ્યું છે. આમ અત્યારે સૌથી વધારે વરસાદ મંગલુરુના વિસ્તારથી કોયમ્બતુરનો વિસ્તાર ને તિરુનમવેલીના દરિયાઈ કાંઠાના દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર અત્યારે જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ચોમાસું પણ પોતાની ગતિ પકડીને ધીમે આગળ વધતું હોય તેમ બેંગલવીના તટીય વિસ્તારથી મુંબઈના તટીય દરિયાઈ કિનારાના વિસ્તારમાં આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે અને આ ચોમાસું ગુજરાતના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર આવતા મહિનાની 15 તારીખથી લઈને 18 તારીખની વચ્ચે ચોમાસું દસ્તક આપી શકે છે તેવી પણ અત્યારે નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર ચોમાસું પહોંચતા હજી પણ 20 દિવસ જેવો સમય લાગી શકે છે અને આ દિવસો દરમિયાન ગુજરાતની અંદર અત્યારે ટેમ્પરેચર 34 ડિગ્રીથી 35 ડિગ્રી અને વધારેમાં વધારે 40 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ ટેમ્પરેચર ગુજરાતમાં આવનાર 2 થી 3 દિવસની અંદર જઈ શકે છે, જેવી પણ ગરમીને લઈને પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર લાંબા સમયના વિરામ બાદ સિસ્ટમની ઘાત અત્યારે પોતાની તીવ્ર અસર ગુજરાત પર દર્શાવતી જોવા મળી રહી છે. ગુજરાતના ઉપરના ભાગોની અંદર, જેમાં જોધપુર અને રાજસ્થાનના તટીય વિસ્તારમાં એક નવું સાયક્લોનિક સિસ્ટમનું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને ગુજરાતના વિસ્તારોમાં પોતાની અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સક્રિય બનતી લો પ્રેશરની સાથે ડીપ ડિપ્રેશનના મજબૂત ઘેરાવા સિસ્ટમને હજુ પણ મજબૂત બનાવી રહેલા જોવા મળી રહ્યા છે. સાથે ઉત્તરીય પૂર્વીય ભારતના વિસ્તારોની અંદર પણ અત્યારે આ વિસ્તારોમાં અત્યારે હિમાલયના વિસ્તારથી લઈને બિહારના વિસ્તારોની અંદર પણ આગામી 2 દિવસોની અંદર વરસાદના મોટા ખતરાને લઈને સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે. આમ દક્ષિણીય ભારતના વિસ્તારથી બંગાળની ખાડીના વિસ્તારમાં સિસ્ટમનું ભયંકર દબાણ ફરી એકવાર વધીને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાત માટે પણ આવનાર 72 કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, આગામી 3 દિવસની અંદર ગુજરાતની અંદર કંઈક નવા જૂની ઉલટફેર થતા હોય તેવા દ્રશ્યો ગુજરાતમાં ફરી એકવાર જોવા મળી શકે છે. અંધારાની વચ્ચે ગુજરાતમાં વાદળો
કડાકા ભડાકા કરતા હોય તેમ વીજળીના કડાકા અને મેઘગર્જનાની સાથે ગુજરાતની અંદર વરસાદ રૂપી સિસ્ટમ ગમે ત્યારે આવીને ભારે વરસાદ ગુજરાતમાં વિખેરતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, સાથે સાથે ચોમાસા અંગે પણ નવી અપડેટ સામે આવી રહી છે. ગુજરાતની અંદર આ વખતનું ચોમાસું સારું રહેવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને આ ચોમાસા દરમિયાન ગુજરાતમાં 105% લઈને 106% સુધીના વરસાદની આગાહી પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. આમ આ વર્ષનું ચોમાસું સારું રહેવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ચોમાસાની અસરની સાથે સાથે ગુજરાતની અંદર તોફાની પવનોની તીવ્રતા અને માવઠારૂપી સિસ્ટમની અસરો પણ જોર પકડતી જોવા મળી રહી છે. નવી સિસ્ટમના તીવ્ર દબાણોના પગલે આવનારી કલાકોની અંદર ગુજરાત ઉપર ફરી એકવાર હળવાથી ધીમો વરસાદ વરસતો હોય તેમ મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગર, ચોટીલાના વિસ્તારથી બોટાદના ક્ષેત્રોમાં, રાજકોટના વિસ્તારથી જામનગરના પંથકોની અંદર હવામાનમાં મોટા પલટાવ આવી શકે છે. ગોંડલના ક્ષેત્રથી લઈને અમરેલીના વિસ્તારમાં, ભાવનગરના વિસ્તારથી અલંગ મહુવાના વિસ્તારથી જૂનાગઢ, પોરબંદરના વિસ્તારની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. સલાયાથી લઈને દેવભૂમિ દ્વારકાના વિસ્તારમાં હવામાન પલટાતું જોવા મળવાનું છે. વેરાવળ, ઉના અને મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારમાં પણ અત્યારે ભયંકર હલચલો વધતી જોવા મળી રહી છે. આમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદ વરસવાની નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના જ્યાં સદાબહાર લીલાછમ જંગલો આવેલા છે તેવા દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ દિવસે ને દિવસે ભેજના પ્રમાણમાં ધીમી ગતિએ વધારો થતો જોવા મળી રહ્યો છે. ભેજનું પ્રમાણ વધતું હોવાને લઈને વલસાડના તટીય વિસ્તારથી સુરતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં, નવસારીના વિસ્તારથી વ્યારા, આહવાની સાથે તાપી ડાંગના વિસ્તારોની અંદર પણ અત્યારે હવામાન બદલાતું જોવા મળી રહ્યું છે. ભરૂચના દરિયાઈ કિનારાના વિસ્તારથી રાજપીપળા, આમોદના વિસ્તારથી નર્મદા જિલ્લાની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોની અંદર પણ આવનારી 4 તારીખ સુધીની અંદર સતત વરસાદીય માહોલને લઈને નવી આગાહી દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ માટે પણ જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતના હવામાનની અંદર સતત મોટા પલટાવ આવવાની સાથે સાથે મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદના મોટા સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, હવામાન બદલાવાની સાથે દાહોદના જિલ્લામાં, લુણાવાડાના વિસ્તારમાં, ગોધરાના ક્ષેત્રોથી છોટા ઉદેપુરના વિસ્તારમાં, બોડેલીના પંથકથી લઈને વડોદરાના વિસ્તારોની અંદર, નડિયાદના ક્ષેત્રથી ખંભાત, ધોળકા અને અહેમદાબાદના જિલ્લાની અંદર પણ સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને ખેડા, પંચમહાલ અને મહીસાગરના હવામાનની અંદર પણ સતત પલટાવની શક્યતા આગામી કલાકોની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે અને સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પોતાનું ભયંકર અસર સાથે જોર દર્શાવતું હોય તેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમની ભારે અસરો અત્યારે જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તેવી જ રીતે કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર પણ ઓચિંતાના મોટા પલટાવ આવવાને લઈને કચ્છ માટે નવી નક્કોર આગાહી કરવામાં આવી રહી છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અરબ સાગર અને ઓમાનના વિસ્તારમાંથી બદલાયેલી તોફાની પવનની તીવ્રતા અત્યારે કચ્છ તરફ વળી ચૂકેલી જોવા મળી રહી છે. પવનોની અવર જવરને લઈને લખપતના દરિયાઈ કિનારાના વિસ્તારમાં, નળિયાનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર અને માંડવી બંદરની અંદર પણ અત્યારે ઘોર અંધકારની સાથે ગાંધીધામના વિસ્તારો ઉપર પણ વાદળોના ભયંકર ઝુંડ છવાવાની સાથે વરસાદરૂપી સિસ્ટમનું ભારે જોર ગુજરાતની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ સાથે કચ્છની અંદર પણ ઓચિંતાનો પલટાવ અને વરસાદરૂપી સિસ્ટમની અસરોના ભાગરૂપે ખાવડ, રાપર, બાડેલી, ગાંધીધામ, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારમાં ધીમી ધારે હળવો વરસાદ વરસતો હોય તેમ કચ્છ ઉપર પણ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. રાજસ્થાનની સરહદને અડીને આવેલા ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ પોતાની અસરો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. ઉદયપુરના વિસ્તારથી કચ્છના વિસ્તાર સુધી મજબૂત સિસ્ટમની નવી ઘેરાયેલી સ્ટ્રફ લાઈનો લંબાયેલી જોવા મળી રહી છે. સિસ્ટમના તીવ્ર દબાણના ભાગરૂપે મધ્ય ગુજરાતના અંદર પાલનપુરના ક્ષેત્રોથી લઈને ઉદયપુરના વિસ્તારોની અંદર, મહેસાણાના વિસ્તારથી લઈને સાણકાના વિસ્તારોની અંદર
સતત બદલાવ જોવા મળી રહ્યો છે. રાધનપુરના તટીય વિસ્તારથી થરાદના પંથકોમાં ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને પાલનપુરના વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી હોવાને લઈને બનાસકાંઠાનો જિલ્લો, પાટણનો વિસ્તાર, સાબરકાંઠાથી લઈને મહેસાણા, અરવલ્લીથી લઈને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ વીજળીના કડાકા અને ચમકારાની સાથે ગુજરાતમાં હળવાથી ધીમા વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. આમ બદલાઈ રહેલા મોટા હવામાનને લઈને ગુજરાત ઉપર અત્યારે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલો તોફાની પવન દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ટકરાઈને દરિયાની અંદર ઊંચા મોજા ઉછાળતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં સામાન્ય રીતે 25 થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતો હોય છે, પરંતુ વધી રહેલી સિસ્ટમની તીવ્ર દબાણ અને સક્રિય બનતા નવા ઘેરાવાને લઈને અત્યારે ગુજરાતની અંદર 50 થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની અવરજવર ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે. આમ પવનની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં ભારે વરસાદ વરસવાને લઈને નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે.